અગાઉ મહિલાઓ કેરીના વેપાર સાથે જોડાયેલી ન હતી, પરંતુ હવે મધુબેન અને અન્ય મહિલાઓ પણ કેરીનો વેપાર કરે છે. એટલે કે પહેલાં જ્યારે હતું ત્યારે કે લેડીઝો વેપાર ના કરતી, પણ હવે તો આપણે શું હોય છે કે હવે લેડીઝો પણ વેપાર કરે છે. તો એમાં શું છે કે હાલમાં પરિસ્થિતિ બદલાઈ છે અને બેંક પણ તેમને મદદ કરે છે. જે તમે આગળ જોઈ ગયા કે કેરી ઉત્પાદકોની મહિલા આમ્ર બેંકમાં એણે લોકોએ અમુક પૈસા ભર્યા હતા, અમુક ઉપાડ્યા હતા, તો એ તમે આગળ તો જોઈ ગયા છો. આ મહિલાઓ સ્વાવલંબી બની કુટુંબના આર્થિક વિકાસમાં ભાગીદાર બની શકે તે માટે રોજગારલક્ષી, વ્યાપારલક્ષી અને ગૃહ ઉદ્યોગલક્ષી તાલીમો પણ પૂરી પાડવામાં આવે છે. તો હવે સ્વાવલંબી એટલે કે પોતાના ઉપર નિર્ભર, બીજા કોઈ ઉપર નિર્ભર ના રહી, એટલા માટે પોતે પોતાની કુટુંબમાં આર્થિક વિકાસમાં પણ ભાગીદાર બને છે. હવે રોજગારલક્ષી એટલે કે રોજગારી એને મળતી હોય, પછી વેપારલક્ષી એટલે કે એકબીજાથી વેપાર કરવો, અને ગૃહ ઉદ્યોગલક્ષી એટલે કે અમુક શું હોય કે અમુક કાંઈક નાનું મોટું એવું કામ ઘરે રહીને કરતા હોય ને પછી એને વેચવાનો, એના ઉપરથી આપણને થોડીક રોજગારી મળે, તો એવી તાલીમો પણ એ લોકો મધુબેન પૂરી પાડે છે. જો જે તમને આ જો મહિલા વેપાર છે આ જો તમને દેખાઈ રહ્યું છે આ ચિત્રમાં, એના પછી આવે છે તો કે કેરીનો રસ, મેંગો પલ્પ તૈયાર કરવાનો ઉદ્યોગ કેમ ન કરીએ. એટલે કે મેંગો પલ્પ એટલે શું છે, એક પ્રકારનો કેરીનો રસ છે. હવે એમાં છે મહિલા આમ્ર બેંકમાં જોડાયેલ કેટલીક કેરી મહિલાઓ કેરીનો રસ તૈયાર કરવાનો ગૃહ ઉદ્યોગ શરૂ કરવા માંગે છે. એટલે કેટલી બધી મહિલાઓ ભેગી થઈ અને શું કરે છે, કેરીનો રસ વેચવાનો છે, એનો ઉદ્યોગ શરૂ કરવા માંગે છે. તે માટે તેઓએ એક જગ્યા પંચાયત પાસેથી મેળવી, એટલે કે એક ફિક્સ જગ્યા મેળવી છે જ્યાં એ લોકો એવું કામ કરશે. ગત વર્ષો દરમિયાન તેઓએ 74,000 રૂપિયા બચાવેલા હતા. આ નવો ઉદ્યોગ શરૂ કરવા માટે કેટલાક રૂપિયાના રોકાણની જરૂર પડશે તેની ગણતરી કરી. આ કામ શરૂ કરતા પહેલા જોઈતી વસ્તુઓની યાદી મધુબેને બનાવી. આ વસ્તુઓ શરૂઆતમાં ખરીદવી પડશે. કોષ્ટકમાં આ વસ્તુઓની કિંમત અને સંખ્યાઓ આપેલી છે. તો કુલ ખર્ચ શોધવાનું છે જે આપણે આગળ એમાં જોશું. હવે મધુબેને અમુક વસ્તુની યાદી બનાવી છે અને એના માટે કેટલો ખર્ચ થશે તે શોધવું તે આપણે જોઈએ. તો હવે એમાં વસ્તુ છે તો એમાં કેરીનો રસ બનાવવા માટે પહેલાં તેમાં શું જોશે, મિક્સર અથવા તો ગ્રાઇન્ડર. તો એને પ્રતિ વસ્તુઓના ભાવ એટલે કે ભાવ કેટલા છે, 300 રૂપિયા, અને વસ્તુની સંખ્યા કેટલી છે, એક, એટલે કે એક મિક્સર માટે 300 રૂપિયાનું એક મિક્સર છે, તો એવી એક લેવાનું છે. તો 300 × 300 એટલે એનો ખર્ચ કેટલો થશે, 300. પછી એના પછી છે કેરી રસ સાચવવા અને વેચાણ ફેરણી એટલે કે વેચાણ માટેના થર્મોકોલ, ફ્રીઝ અને બોક્સ, એટલે કે કેરીનો રસ જેમાં ઠંડો રહીએ અને એમાં ફ્રેશ રહીએ અને એકબીજી જગ્યાએ વેચવા માટે આપણે લઈ જઈએ, તો એના માટેનો ખર્ચ, જે થર્મોકોલનો બોક્સ આવે છે જે ફ્રીઝ તરીકેનું કામ કરે છે, તો એના માટે 2,000 રૂપિયા પ્રતિ ભાવના, એટલે કે એકના કેટલા છે, 2,000, તેવા આપણને કેટલા જોશે, તો કે 20 જોશે. તો 2 દુ કેટલા થાય, તો 2 દુ 4, અને 4 શૂન્ય છે તો એ પાછળ લગાડી દઈએ એટલે કેટલા થશે, 40,000. એના પછી છે એના માટે શું જોશે બીજું, એક તો કે મોટા તપેલા, તો તપેલાનો ભાવ શું છે, એકના કેટલા છે, 1,000, તો 4ના કેટલા થશે, 4,000. 4 × 4 અને 3 શૂન્ય. ટ્રે અને છરી, હવે એને એક ટ્રે અને છરીના ભાવ છે 300 રૂપિયા, એવી કેટલા જોશે, તો કે 20, તો કે 3 દુ 6 અને 3 શૂન્ય એટલે કે 6,000. હવે ડોલ છે તો એક ડોલનો ભાવ છે 75, તો એવા આપણે કેટલી ડોલ જોશે, તો કે 20 જોશે, તો 75 દુ કરીએ તો કેટલા થાય, 150, અને 10 આ વધારાનો, 20 નો 10 એટલે કે 1,500 રૂપિયા. તો આ બધાનો આપણે જો સરવાળો કરીએ તો ઉદ્યોગ શરૂ કરવાનો કુલ ખર્ચ કેટલો થશે, તો કે 51,800 રૂપિયા એના માટે કુલ ખર્ચ થશે. પછી એમાં આપણને આગળ શું જોવાનું છે તે આપણે જોઈએ.
તો કે એમાં છે, જ્યારે તે કેરીમાંથી રસ કાઢે છે ત્યારે રસનું વજન લગભગ કેરીના વજનના 1/3 જેટલું થાય છે. હવે એ જેટલી પણ કેરી લઈ આવે છે ને એનાથી જો કેરીમાંથી એના જે બહારના જે આપણે છાલ કહીએ એ છાલ નીકળે, પછી અંદરથી ગોટી નીકળે, એમાં એનો તો રસ ના નીકળે, એટલે મતે એ બધા શું થાય, શું જાય ને ફેંકવા પડે. તો એ આખી કેરીમાંથી કેટલો નીકળે છે? 1/3 ભાગ જેટલું એમાંથી રસ નીકળે છે. તો આપણે પહેલાં જોઈએ કે એટલે કેટલી કેરી લીધી છે. તો તેમણે 1 મહિનામાં 6000 કિલો કેરીમાંથી કેરીનો રસ તૈયાર કરવાનું આયોજન કર્યું છે. તો 1 મહિનામાં કેટલો કેરીનો રસ તૈયાર થશે? તો એની પાસે કેરી કેટલી છે તો પહેલાં એ જોવાની છે. તો 6000, તો 6000 કેરીમાંથી કેટલો કેરીનો રસ નીકળશે? બીજું તો બધું વેસ્ટ જશે, એટલે કે કચરામાં જશે કે છાલ અને કેરીની ગોટલી. તો હવે એમાંથી 6000 કિગ્રા કેરી છે એના 1/3 ભાગ જેટલો રસ નીકળશે, એટલે કે 6000 × 1/3. તો પછી આપણે જો છેદ ઉડતા હોય તો ઉડાડીએ, તો કે આ જે 3 છે, 3 × 1 = 3 ને 3 × 2 = 6, એટલે કે 2, અને પાછળના 3 = 0, એટલે કેટલા થશે? 2000. તો 1 મહિનામાં કેટલા કેરીનો રસ તૈયાર થશે? તો 1 મહિનામાં 2000 કિલો કેરીનો રસ તૈયાર થશે. મધુબેન પહેલાં 6 કિગ્રા કેરી માટે ગણતરી કરીએ. તો હવે મધુબેન છે એ પહેલાં 6 કિલો કેરી માટેની ગણતરી કરે છે. તો એમાં છે કેરીની ખરીદી માટે 15 રૂપિયા પ્રતિ કિલો, અને તૈયાર કેરીનો રસ જો ખરીદવું હોય તો 70 રૂપિયા પ્રતિ કિલોના છે. એટલે કે કેરી છે એ એમને આખી કેરી 15 રૂપિયા કિલો અને કેરીનો રસ 70 રૂપિયા કિલો. તો એમાં આપણે નીચે છે કે એમાં આપણે પહેલાં જોઈએ તો કે આપણે 6 કિગ્રા કેરીનો રસ કાઢીએ તો આપણને ખાલી જગ્યા કિગ્રા કેરીનો રસ મળશે. હવે 6 કિલો છે તો પહેલાં તો 6 કિલો છે તો એમાંથી 6 કિલોમાંથી કેટલો રસ નીકળશે? તો પહેલાં જે આપણે એમાંથી 1 કિલોમાંથી કેટલો વેસ્ટ જાય છે, તો કે 1/4 ભાગ એનો વેસ્ટ જાય છે. તો આપણને આગળ પણ આપણે ગણતરી કરી એ પ્રમાણે 6 × 1/3, કારણ કે એમાંથી છાલ અને ગોટલી કાઢવાની હોય તો 6 કિલો એનો 1/3 ભાગ, એટલે કે 6 કિલોમાંથી 1/3 ભાગ જેટલો રસ મળશે. તો 6 × 1/3, તો કે 3 × 1 = 3 અને 3 × 2 = 6, એટલે કે 6 કિલો કેરીમાંથી આપણને 2 × 2, એટલે કે 6 કિલો કેરીમાંથી કેટલો રસ મળશે? તો કે 2 કિલો. એના પછી છે 6 કિગ્રા કેરી માટે ચૂકવવી પડતી રકમ. તો હવે કેરીની આપણે ખરીદી કરી હતી બરાબર, તો એ 15 રૂપિયા આપણે પ્રતિ કિલો મળી હતી. હવે 6 કિલો આપણે લેવી છે કેરી આખી, તો કે 6 × 15 કરીએ તો કે 15 × 6 = 90 રૂપિયા, એટલે કે કેરી કેટલાની આવશે? 90 રૂપિયાની. હવે એના પછી આવે છે 2 કિગ્રા તૈયાર, એટલે કે મેંગો પલ્પ, એટલે કે કેરીનો રસ વેચતા મળતી રકમ. હવે આપણે 2 કિલો, હવે 6 કિલો કેરી લીધી હતી એમાંથી કેટલા કિલો રસ નીકળ્યો કેરીનો? તો કે 2 કિલો રસ નીકળ્યો. હવે આપણે જો એને એક યાદી તૈયાર કરી હતી એમાં શું કીધું હતું કે કેરીના રસનો ભાવ શું છે? 70 પ્રતિ કિલો. હવે એ 70 પ્રતિ કિલો છે, એટલે કે આપણને કેરીનો રસ 2 કિલો વેચવાનો છે. તો એમાં આપણે જોઈએ તો કે 7 × 2 કેટલા થાય? 14, અને પાછળનો 0 એટલે કેટલા થશે? 140. હવે 140 રૂપિયા આપણે જોઈએ તો એની નીચે જોઈએ તો કે તેથી આપણને જો કેરીનો રસ 2 કિલો તૈયાર કરીને વેચ્યો તો 140 રૂપિયા મળે. તેથી જો 6 કિગ્રા કેરીમાંથી કેરીનો રસ તૈયાર થાય તો આપણને મળતી રકમ 140 આપણને મળ્યા હતા. એમાંથી આપણે કેરી કેટલાની લીધી હતી? 90 રૂપિયા, એટલે કે 140 આપણે કમાણા, એમાંથી આપણે 90 રૂપિયાની શું લીધી હતી? કેરી લીધી હતી. એટલે 140માંથી 90 બાદ કરીએ તો કેટલા થાય? 50 રૂપિયા. તો આપણે જો તૈયાર રસ આપણે કેરી લઈ અને રસ તૈયાર કરીએ તો આપણે કેટલા રૂપિયાનો ફાયદો થાય? તો કે 50 રૂપિયાનો ફાયદો થાય. ચાલો વિદ્યાર્થીઓ, આપણે મધુબેને જે બેંક ખોલી હતી એમાં એને કેટલો નફો થાય છે એના વિશે થોડુંક જોયું. હવે એમાં આગળ જોઈએ, જો આપણે 6000 કિગ્રા કેરી લઈ કેરીનો રસ તૈયાર કરીએ તો આપણને 1 મહિનામાં મળતી રકમ ખાલી જગ્યા 50 છે.
મોટો ગુણાકાર કરવો ના પડે, ડાયરેક્ટ ગુણાકાર થઈ જાય કે કેટલા રૂપિયા મળ્યા 1,40,000 રૂપિયા. હવે આપણે કેરી કેટલા ની લીધી હતી 90,000 રૂપિયા ની, એમાંથી આપણે જ્યારે એમાંથી રસ કાઢવી લીસતા આપણને કેટલા મળ્યા 1,40,000. તેમાંથી આપણે તફાવત મેળવી શકીએ કે કેટલો તફાવત હતો, કે આપણને કેટલા કમાયા હશે. તેના માટે શું કરવું પડે છે કે આપણે અહીંયા શું શું શોધવાનું કે મળતી રકમ એક મહિનામાં મળતી રકમ. હવે મળતી રકમ બરાબર શું કરવાનું? હવે આપણે જે કેરીનો રસ છે એ આપણે તૈયાર કર્યો, લખવાનું કેરીનો રસ માટી પ્રતિ આવક અને જે આપણે ખરીદી કરી હતી કેરીની, તો કેરીની ખરીદી તો આપણે જેટલા કમાણા એ આપણને મળી જાય. કેરીનો રસ કેટલા છે? 1,40,000 રૂપિયામાં આપણે વેચો, એમાંથી બાકી શું કરવાના? હવે 1,40,000માંથી તમે જો 90,000 બાદ કરો એટલે તમને અહીંયા શું મળી જશે? 50,000. તો એક મહિનામાં તમારી ઇન્કમ કેટલી થઈ? એટલે તમને કેટલો ફાયદો થયો? 50,000. તો 1,000 ને આપણે કેટલા વડે ગુણીએ? તો કે 50 વડે, એટલે કે 50×1,000, એટલે કે તમને કેટલાનો ફાયદો થયો એમાં? એક મહિનામાં તમને 50,000 રૂપિયા મળ્યા. એના પછી છે, બધી મહિલાઓ આ યોજનાથી ખૂબ જ ખુશ છે. દરેક જણ સારો નફો કરી શકશે તથા દરેક મહિલા તેમણે કરેલ કામ માટે મહેનતાણું મેળવશે, એટલે કે કેરી લઈ લેશે, એટલે કે જણને નફો થાય અને એનું કામ કરી અને જે કેરીનો રસ વેચશે તો મહિલાઓને પણ એને મહેનતાણું મળશે. તો હવે એની નીચે છે, અનિતા મેં પણ બીજી ગણતરી કરી, શોધ્યું કે દર મહિને 1,500 કિગ્રા બરફની જરૂર પડશે, તો તેનો ભાવ 2 રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે. હવે આપણે એમાં જોઈએ તો કે આગળ આપણે જ્યારે કેરીનો રસ તૈયાર કરવા આવે એના માટે હજી બીજી વસ્તુની જરૂર પડશે, તો કે બરફની જરૂર પડશે, પછી એનો પેકિંગ કરવાના ખર્ચની જરૂર પડશે, પછી રિક્ષાભાડાની જરૂર પડશે, તો એ પણ એમાં એડ કરવું પડે. તો એમાં આપણે મહિનાનો ખર્ચ જોઈએ તો કે માસિક ખર્ચ બરફ 1,500 બરફ છે એ 1,500 કિલો જોઈએ, એમાં 1 કિલોના કેટલા છે? તો કે 1 કિલોના 2 રૂપિયા, તો 1,500 કેટલા થાય? 30, અને 1,500×2 એટલે કે કેટલા રૂપિયા બરફનો ખર્ચો થાય? મહિનાનો 3,000 રૂપિયાનો. પછી પેકિંગ ખર્ચ અને રિક્ષા ભાડાના એ કેટલા થશે? 3,000 રૂપિયા. એના પછી છે, તેથી કેરી ખરીદવાનો અને તૈયાર કેરીનો રસ વેચવાનો કુલ માસિક ખર્ચ ખાલી જગ્યા. મધુબેન, અરે કેટલું સરસ, આપણી આ ગણતરી ખબર પડે છે કે દર મહિને આપણી બેંક 44,000 કમાશે. તો એની ગણતરી આપણે ચાલો આગળ જોઈએ કે 96,000 કેવી રીતે આવશે. પણ હવે ખરીદીમાં પણ આપણે હજી 2 ખર્ચ ઉમેરવાના છે. એક એમાં આપણે જે બરફ રાખ્યો છે
તો ચાલો એમાં એ કેટલા છે 3000 રૂપિયા તો અહીંયા કેટલા થયા 1000 1000 ને 3 3000 ને 3 6000 રૂપિયા એટલે કુલ ખર્ચ કેટલો થયો કુલ ખર્ચ 6000 રૂપિયા થયો બરાબર તો આપણે એમાં એ માસિક ખર્ચ તો મળી ગયો 6000 રૂપિયા પણ એમાં જે આપણને નફો શું મળ્યો એ હજી ગોતવાનું બાકી હવે કુલ માસિક ખર્ચ તો મળી ગયો કુલ માસિક ખર્ચ કેટલો છે 6000 રૂપિયા બરાબર હવે એમાં જે આપણને એમાં નફો કેટલો થયો એ આપણે જોઈ જોઈ તો નફો કેરીનો કે રસ વેચતા આપણને નફો કેટલો થયો હોય તો કે આ કેટલા છે તો કે આપણે જે કેરીનો કે રસ વેચ્યો એ કેટલાનો વેચ્યો 1,40,000 ના માઈનસ 6,000 એટલે કે એ આપણો ખર્ચ બાદ કરીએ તો આપણને નફો મળી જાય તો 1,40,000 માંથી જો તમે 6,000 બાદ કરો એટલે તમારો નફો મળશે 44,000 એક મહિનામાં તમે એટલે કે જે મધુબેન છે